સંધાન ઓલ ગુજરાત ઇન્ટિગ્રેટેડ ક્લાસરૂમ સેટેલાઇટના માધ્યમથી જોડતી કડી એટલે સંધાન. વાલા વિદ્યાર્થી મિત્રો, આપનું સ્વાગત છે. આજે બોટનીના વિષયની અંદર ગાર્ડન લોકેશન્સ અને પ્લાન્ટ્સ એ ટોપિક ઉપર આજે આપણે ચર્ચા કરવા જઈશું. ગાર્ડન જે છે, બગીચો જેને આપણે કહીએ, જ્યાં આપણે માનસિક શાંતિ મળે અને નયનરમ્ય વાતાવરણ હોય એવી જગ્યા એને ગાર્ડન કહેવામાં આવે છે. એ ગાર્ડનની અંદર હરવા ફરવાનું, બેસવાનું મન થાય, એ જગ્યાને આપણે બગીચો કહીએ. અને એની અંદર જે લોકેશન્સ હોય છે જુદા જુદા, એટલે કે જુદા જુદા સ્થળ હોય, ગાર્ડનના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર ઉગાડવામાં આવતા પ્લાન્ટ્સ, જે વનસ્પતિઓ છે, એ વનસ્પતિઓ અને ગાર્ડનના જુદા જુદા લોકેશન્સ જે છે એનો થોડો આપણે પરિચય આજે મેળવવાનો પ્રયત્ન કરીશું વિદ્યાર્થી મિત્રો. તો સમગ્ર વિદ્યાર્થી મિત્રોનું સંધાનમાં ફરી એકવાર સ્વાગત કરું છું. તો ગાર્ડન લોકેશન્સ છે એ જુદા જુદા પ્રકારના ગાર્ડનના વિભાગો છે. એની અંદર મુખ્યત્વે કરીને પાથ જે છે, એટલે કે રસ્તાઓ, એવેન્યુ જે છે, એટલે કે શોભા આપતા જે કેટલાક વૃક્ષો ઉગાડવામાં આવે છે એની વાત કરવાની છે. હેડજીસ એટલે કે કાંટાની અથવા તો કાંટા વગરના કેટલાક છોડ છે એની વાડ કરવામાં આવે છે. અને ફ્લાવર બેડ્સ કે ફૂલોના ક્યારા તરીકે ઓળખાય છે, કે જેની અંદર બાગમાં જુદી જુદી જગ્યાએ જુદા જુદા રંગના પેચીસ ધરાવતા ફ્લાવર્સ કે ફૂલ જે હોય એવા છોડને ઉગાડવામાં આવે, ઉછેરવામાં આવે, જેથી કરીને રંગબેરંગી વાતાવરણ ગાર્ડનની અંદર સર્જાય અને બગીચો આપણને આનંદદાયક બની રહે. તો આવા જુદા જુદા લોકેશનની મારે ચર્ચા કરવી છે અને કેટલાક જે પ્લાન્ટ છે એ પ્લાન્ટ વિશે આપને પરિચય આપવો છે. તો આપણે આ પ્લાન્ટ વિશે અને એ જુદા જુદા વિસ્તારો વિશેની વાત કરીએ. તો મુખ્યત્વે 4 વિસ્તારો છે. એ 4 વિસ્તારોની અંદર આપણે જોઈએ છે પાથ, એવન્યુ, હેડજીસ અને ફ્લાવર બેડ્સ. આ 4 મુખ્ય વિસ્તારો છે. એમાં પાથ કોને કહેવામાં આવે? તો જે રસ્તો છે એને બગીચાના કોઈ વિસ્તારો હોય, એ વિસ્તારો નાના નાના હોય, બનાવીએ એને જોડતો એક રસ્તો બનાવવામાં આવે, સાંકડો, કે જેમાં માણસ ચાલી શકે, અવર જવર કરી શકે. અને એને શોભાયમાન કરવા માટે જુદા જુદા પ્રકારના પથ્થરો પણ એની ઉપર પાથરવામાં આવતા હોય છે. લગભગ 2 થી 3 ફૂટ જેટલી રસ્તાની પહોળાઈ જે છે એ પહોળાઈ સામાન્ય રીતે માન્ય ગણાય છે, જેથી કરીને માણસ અવર જવર કરી શકે છે. આ જે રસ્તો છે એમાં કેટલીક વખત રંગીન પથ્થરોનો પણ ઉપયોગ કરવામાં આવે છે. એવા ફ્લેજ સ્ટોન છે જેના રંગો જુદા જુદા હોય, જાંબલી, ભૂખરા, વાદળી, એવા સ્ટોન છે, પથ્થરો છે, પાથરવામાં આવે છે. અને એ જે પાથ રસ્તો થાય, એ રસ્તાની આજુબાજુએ નાના નીચા વૃક્ષો હોય અથવા તો ક્રીપર જેવી વનસ્પતિ હોય કે જે જમીનને સમાંતર વૃદ્ધિ પામતી હોય, આ બધી ઉગાડવામાં આવતી હોય છે. આપણે અહીંયા 7 જેટલી વનસ્પતિઓનો પરિચય મેળવવાનો છે અને એ પરિચય મેળવી અને પછી આપણે દરેક વનસ્પતિ કઈ જગ્યાએ બગીચામાં હોય અને કેવી દેખાય અને કેવી શોભા આપે એના કેટલાક ફોટોગ્રાફ પણ જોઈશું. આમાં મુખ્યત્વે કરંજ, તામ્રવર્ણી, કેશિયા, પિંક કેશિયા, કાંચનાર, ગુલમહોર અને બોરસલ્લીનો આપણે સમાવેશ કરેલો છે. તો હવે સર્વપ્રથમ કરંજની વાત કરું તમને, તો એનું બોટનિકલ નેમ છે પોંગામિયા પિનાટા. એની ફેમિલી લેગ્યુમિનોઝી છે, જેને ફેબેસી તરીકે પણ ઓળખવામાં આવે છે. અને એનું સબ ફેમિલી ઉપકુળ પેપિલિયોનેસી છે. કરંજનું જો વૃક્ષ જોવામાં આવે તો મોટે ભાગે ભારતમાં આ વૃક્ષ નદી, ઝરણા એવા નજીકના વિસ્તારો હોય, કુદરતી રીતે જંગલમાં પણ ઉગતું જોઈ શકાય છે. એશિયા, ઓસ્ટ્રેલિયા અને દક્ષિણ અમેરિકા જેવા દેશોમાં પણ એને સુશોભન માટે ઉગાડવામાં આવે છે. બાજુમાં જે ફોટોગ્રાફ છે, ફોટોગ્રાફ આપને આ વૃક્ષ કેટલા કદનું હોઈ શકે એ તાદાત્મ્ય કરાવે છે. આ ખૂબ જ ઊંચું વૃક્ષ થતું જોવા મળતું હોય છે. નજીકના ભૂતકાળમાં આપણે વાત કરીએ તો બગીચાઓમાં અને રોડ સાઈડ પર એને ખૂબ જ વાવવામાં આવતા હતા. હાલમાં શહેરની અંદર ખૂબ ઝડપી વૃદ્ધિને કારણે એનો ઉછેર કરવામાં આવે છે અને એ શહેરનું પ્રિય વૃક્ષ હવે બની ગયું છે, એમ કહેવામાં પણ કંઈ વાંધો નથી. વૃક્ષ મધ્યમ કદનું હોય, એની છાલ ભૂખરા કથાઈ રંગની અને ખરબચડી હોય. જનરલી આ વૃક્ષનું થડ હોય, એની છાલ આપણે જો જોઈએ અહીંયા તો ભૂખરા કથાઈ રંગની આપણને માલુમ પડે છે, થોડી ખરબચડી પણ હોય છે. એના પર્ણો જે છે એ પર્ણો 15 થી 20 સેન્ટીમીટર લાંબા હોય. ફોટોગ્રાફમાં આપ જોઈ શકો છો સંયુક્ત પર્ણો છે.
એટલે કે એની મુખ્ય ધરીની આસપાસ પર્ણિકાઓ જે છે પર્ણિકાઓ ગોઠવાયેલી હોય અને આખું જે પર્ણ બને એ સંયુક્ત પર્ણ, આપણે લાસ્ટ લેક્ચરમાં સંયુક્ત પર્ણના પ્રકારો ભણ્યા હતા એવું સંયુક્ત પર્ણ છે. 7 થી 9 જેટલી પર્ણિકાઓ હોય અને એનો આકાર અંડાકાર જેવો હોય છે, એટલે કે અગ્રભાગ થોડો અણીદાર હોય અને પશ્ચ ભાગેથી એ થોડો ગોળાકાર ધારણ કરે એટલે ઈંડા જેવો એનો આકાર બનતો જોવા મળે છે. પુષ્પોની વાત કરીએ તો પાનખર આવે એટલે પર્ણો ખરી પડે અને પછી નવી કૂંપળો ફૂટે એટલે ખૂબ જ મોટી સંખ્યામાં કૂંપળોની સાથે સાથે સફેદ રંગના કે ગુલાબી રંગના જે પુષ્પો હોય ફ્લાવર એ બધા ઉદ્ભવે અને એ ફ્લાવર બધા જ પ્લાન્ટને ખૂબ જ રંગબેરંગી આકર્ષક રંગ આપતા જોવા મળતા હોય છે. એના પુષ્પોની લંબાઈ 1.3 સેન્ટીમીટર જેટલી હોય, એ ખૂબ જ ટૂંકો દંડ ધરાવતા હોય અને પ્યાલા આકારના વજ્રપત્રો ધરાવતા હોય. દલપત્રો એમાં 5 જોવા મળતા હોય. આ એના પુષ્પોની ઓળખ છે. તેના બીજમાંથી નીકળતું તેલ ચામડીના રોગ માટે પણ ઉપયોગી થાય છે. મિત્રો, અહીંયા બીજ એની શીંગમાંથી નીકળતું બીજ છે લંબગોળ કિડની શેપનું આકારનું જોવા મળતું હોય છે અને એને પિલાણ કરીને એમાંથી ઓઇલ કાઢવામાં આવે છે, તેલ કાઢવામાં આવે છે. આ તેલ ચર્મરોગ માટે અક્ષીર કહેવાય છે. આયુર્વેદની અંદર ખૂબ જ ઉપયોગી માનવામાં આવે છે. આ કરંજનો મૂળ જે હોય એ મૂળતંત્ર અહીંયા આપણને જમીનની ઉપર જોવા મળે છે, જમીનની અંદર પણ આવેલું હોય છે. એ એન્ટિસેપ્ટિક છે એટલે એને દંતમંજન તરીકે દાંત સાફ કરવા માટે એ મૂળનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. એકચ્યુઅલી પોંગોમિયા છે તમિલ શબ્દ છે અને પિનાટા એટલે સંયુક્ત પર્ણ દર્શાવે છે. ગ્લેબ્રા નામ એનું સુવાળું અને રોમવિહીન પાન જે છે ચમકતું, એના પરથી એનું નામ ગ્લેબ્રા પાડવામાં આવેલું છે. આ બગીચાની અંદર કે રસ્તાની આજુબાજુ તમે જોઈ શકો મિત્રો કે વચ્ચે રસ્તો છે, રસ્તામાં અવર જવર કરી શકાય એટલી જગ્યા છે અને બંને સાઈડની અંદર આ વૃક્ષને ઉગાડવામાં આવે છે. એટલે કે પાથ જ્યારે તૈયાર કરવાનો હોય ત્યારે આ પ્રકારે પોંગામિયા પિનાટાના વૃક્ષોનું વાવેતર કરવામાં આવે છે અને એનો ઉછેર કરવામાં આવતો હોય છે. એટલે પ્લાન્ટેશન કરી અને પછી એને ઉછેર કરવામાં આવે, પાણી પીવડાવવામાં આવે, વૃક્ષો મોટા થાય અને એ રીતે ફૂલોથી સુશોભિત આખો રસ્તો તૈયાર થતો જોવા મળે છે. બીજું છે તામ્રવર્ણી છે. એનું બોટનિકલ નામ છે પેલ્ટોફોરમ ટેરોકાર્પમ. એની ફેમિલી જે છે કુળ લેગ્યુમિનોઝી, જેને ફેબેસી નામથી પણ ઓળખવામાં આવે, અને એનું ઉપકુળ સબ ફેમિલી સિઝાલ્પિનેસી છે. તામ્રવર્ણીનું વૃક્ષ જે છે એ વૃક્ષ ફિલિપાઇન્સ, શ્રીલંકા, મલેશિયા અને ઉત્તર ઓસ્ટ્રેલિયાનું વતની માનવામાં આવે છે. ભારતને વેસ્ટ ઇન્ડિઝમાં ખૂબ મોટા પ્રમાણમાં એને ઉછેર કરવામાં આવે છે, ઉગાડવામાં આવતું જોવા મળે છે. બાજુનો ફોટોગ્રાફ એ વૃક્ષ બતાવે છે. વૃક્ષની કદ ઊંચાઈ આપ જોઈ શકો છો કે ખૂબ જ ઘટાદાર અને ખૂબ જ ઊંચું વૃક્ષ એનું થાય છે. આ વૃક્ષમાં પુષ્પો છે એ એપ્રિલ માસમાં આવે છે અને પુષ્પોદ્ભવનો સમયગાળો છે ખૂબ લાંબો હોય. ઘણા લાંબા સમય સુધી એમાં પુષ્પો જોવા મળતા હોય. પાસેના 2 વૃક્ષ હોય તો પણ એમાં અલગ અલગ પુષ્પોદ્ભવ થઈ શકે અને ક્યારેક તો આખા વર્ષ દરમિયાન પણ એમાં પુષ્પો જોવા મળતા હોય એવું પણ નોંધવામાં આવેલું છે. વૃક્ષની ઊંચાઈ 24 મીટર જેટલી થાય છે અને એનો છાલ જે છે, આ બાજુના ફોટોગ્રાફમાં એનું વૃક્ષનું થડમાં છાલ જોઈ શકો છો, એ લીસી અને કથ્થાઈ રંગની માલુમ પડે છે એવી એની છાલ જોવા મળતી હોય. પર્ણોની વાત કરીએ તો પર્ણો જે છે એ સંયુક્ત પ્રકારના છે. ખૂબ લાંબા પર્ણો જોવા મળે છે, બાયપિનેટ પ્રકારના છે. એટલે અહીંયા સંયુક્ત પર્ણના જે પ્રકારો ગઈ વખતે ભણ્યા હતા, એક પીંછાકાર, એમ અહીંયા દ્વિપીંછાકાર બાયપિનેટ પ્રકારનું સંયુક્ત પર્ણ છે. આવા પીંછાકાર પર્ણિકાઓ જોડાઈ અને પીંછા જેવી રચના બનાવે છે, બીજી ધરી ઉપર આવેલા હોય. પર્ણિકાઓની સંખ્યા લગભગ 20 થી 30 જેટલી હોય અને એ અંડાકાર હોય અને બહુ નજીકથી ઉત્પન્ન થયેલી હોય છે. એટલે આંબલીના પાન જેવા પાનનો દેખાવ જે હોય એવો દેખાવ આપણને અહીંયા જોવા મળે છે. તો આ પ્રકારના સંયુક્ત પર્ણો જોવા મળે. પુષ્પો સામાન્ય રીતે ફેબ્રુઆરી માસમાં કલિકા સ્વરૂપે ઉત્પન્ન થયેલા હોય, જ્યારે ખીલે ત્યારે ખૂબ સુંદર પીળો રંગ ધારણ કરે અને ખૂબ જ સુંદર લાગે. દલપત્રો નારંગી રંગના પીળા હોય અથવા તો પુકેસરો એની બહારની બાજુએ લંબાયેલા જોવા મળતા હોય. એટલે એ ગુચ્છાકાર આખું પુષ્પ પીળા રંગના થઈ જાય છે અને વૃક્ષો આખું સરસ મજાનું પીળા રંગના પુષ્પથી લચી પડેલું જોવા મળે છે. એની નીચે જ્યારે આ દલપત્રો અને પુષ્પો કરમાઈને ખરી પડે ત્યારે એ પીળી ચાદર આખી જમીન પર પાથરેલી હોય એવો અહેસાસ થાય અને ગાર્ડનની અંદર ખૂબ જ સરસ મજાનું લોકેશન તૈયાર થતું જોવા મળતું હોય છે. ડિસેમ્બરથી જાન્યુઆરીનો જે સમયગાળો છે
એમાં પર્ણો ખરી પડે છે, પાનખર ઋતુ આવે છે અને સમગ્ર વૃક્ષ પછી માત્ર શીંગોથી ઘેરાયેલું હોય છે. એ શીંગો તાંબા જેવા રંગની હોય છે, એટલે એ તામ્ર રંગનું દેખાય છે, એટલા માટે એને આપણે તામ્રવર્ણી નામ આપ્યું છે. તાંબા જેવી શીંગોનો રંગ છે. એ સમગ્ર ઝાડમાં ચોટેલી હોય, પર્ણો ખરી પડેલા હોય ત્યારે આખું ઝાડ છે એ લાલાશ પડતા રંગનું ખૂબ જ સરસ જોવા મળે. થડનો ઉપયોગ રાચ રસીલું બનાવવા માટે ફર્નિચર તરીકે થાય અને પાથની આજુબાજુ ઉગાડેલું હોય તો બગીચાને કે શહેરને ખૂબ જ સુંદરતા બક્ષે છે. બંને બાજુએ તમે રસ્તાની આજુબાજુ જોઈ શકો કે આ બંને તામ્રવર્ણીના વૃક્ષો વાવેલા છે અને એના પૂર બહારમાં ખીલેલા પુષ્પો આપણને જોવા મળે છે. સમગ્ર પીળો પટ્ટો આપણને જોવા મળે. એમની નીચે ફૂટપાથ પર ચાલવું પણ આપણને ખૂબ જ ગમે, કારણ કે એ પીળા રંગના પુષ્પો જ્યારે નીચે ખરી પડે ત્યારે પીળા રંગની ચાદર થયેલી હોય તેવું આપણને દેખાય છે. તો આવો આનંદદાયક પાથ જે છે એ પાથ તામ્રવર્ણી દ્વારા થાય. ત્રીજી વનસ્પતિ છે એનું નામ છે કેસિયા. કેસિયા ખરેખર તો આપણે ગરમાળા તરીકે ઓળખાવીએ છીએ. એ કેસિયા પણ બોટનિકલ નેમ એનું કેસિયા ફિસ્યુલા છે. ફિસ્યુલા એટલે નળાકાર એવો અર્થ થાય છે. તો આ જે શીંગો છે એ શીંગો આની નળાકાર હોય છે, એટલા માટે એને કેસિયા ફિસ્યુલા તરીકે ઓળખવામાં આવે છે. એની ફેમિલી લેગ્યુમિનોઝી છે, ફેબેસી કહેવાય. સબ ફેમિલી સિઝાલ્પિનેસી ઉપકુળ તરીકે નોંધવામાં આવેલું છે. એ મુખ્યત્વે આપણે જોઈએ તો ઇજિપ્ત ગ્રીસનો ઇતિહાસ તપાસીએ તો એમાં એનું વર્ણન થયેલું છે અને ભારતમાં એનો ફેલાવો સૌથી વધારે છે. હાલમાં જોવા જઈએ તો શ્રીલંકા, મલેશિયા, વેસ્ટ ઇન્ડિઝ, દક્ષિણ અમેરિકા, બ્રાઝિલ, મેક્સિકો જેવા જુદા જુદા દેશોની અંદર આ વૃક્ષ નોંધાયેલું છે. વૃક્ષનો ફોટોગ્રાફ મિત્રો અહીંયા જુઓ તમે જમણી બાજુએ તો તમને ખ્યાલ આવશે કે આવા પીળા રંગના ફૂલોથી લચી પડેલું સરસ મજાનું આ વૃક્ષ છે. એનું કદ મધ્યમ છે, પાનખર વૃક્ષ છે, એટલે કે પાનખર ઋતુની અંદર એના સમગ્ર પર્ણો ખરી પડે છે. સમુદ્રથી લગભગ 1200 મીટરની ઊંચાઈ સુધીના વિસ્તારમાં એ થઈ શકતું હોય છે. વૃક્ષની છાલનો અભ્યાસ કરીએ તો એ લીલાશ પડતા કથ્થાઈ રંગની હોય. કુમળું પ્રકાંડ હોય ત્યારે લીલાશ પડતી છાલ ધરાવે છે. પ્રકાંડ જ્યારે દ્વિતીય વૃદ્ધિ કરે છે એના બાદ પ્રકાંડની જાડાઈમાં વધારો થાય ત્યારે એની છાલ છે થોડી લીલાશ પડતા રંગની જોવા મળે છે. કથ્થાઈ રંગનું પ્રમાણ વધારે હોય છે અને વૃક્ષનું થડ ખરબચડી છાલ ધરાવતું પછી બની જાય છે. દ્વિતીય વૃદ્ધિના કારણે અન્નવાહક પેશી બહારની બાજુ જ્યારે ડ્રાય થાય છે, સૂકી થાય છે ત્યારે ખરબચડી છાલ ધરાવતું આપણને જોવા મળે છે. પર્ણોની વાત કરીએ, ગરમાળાના પર્ણો ખૂબ મોટા હોય છે અને એ પર્ણો સંયુક્ત પ્રકારના હોય છે. અહીંયા આપણને બાજુમાં ફોટોગ્રાફમાં બતાવેલું છે કે આ એક પર્ણની પ્રથમ ધરી છે, એના ઉપર ઉત્પન્ન થતી પર્ણિકાઓ સામસામે જોડીમાં ગોઠવાયેલી છે, એટલે યુગ્મ પ્રકારનું પિંચાકાર પ્રકારનું સંયુક્ત પર્ણ ઉત્પન્ન થતું જોવા મળે છે. માર્ચ મહિનામાં પર્ણો આછા રંગના થાય છે, લીલાશ પડતો રંગ દૂર થાય અને પછી ખરી પડતા હોય છે, એટલે પાનખર ઋતુમાં એ ખરી પડે છે. અહીંયા આપણને આ ફોટોગ્રાફ છે સુંદર મજાનો પુષ્પો સાથેની ડાળીનો બતાવવામાં આવે છે. તો ઉનાળાના સમયની અંદર ઉષ્ણ વાતાવરણ હોય ત્યારે ભારતની અંદર અને બીજા દેશોની અંદર જ્યાં ઉષ્ણ વાતાવરણ થાય એ સમયે પીળા રંગના પુષ્પોથી આ વૃક્ષ ઘેરાઈ જાય છે. પર્ણપતનની પ્રક્રિયા પછી તરત જ જ્યારે નવી કૂંપળો ફૂટે છે ત્યારે આ વૃક્ષની અંદર પુષ્પોદ્ભવ શરૂ થાય છે અને પુષ્પ વિન્યાસ ઊંધા લટકતા ઝુમ્મર હોય એ ઝુમ્મર જેવો આકાર ધારણ કરે છે અને ખૂબ જ ચળકતા પીળા રંગના હોય અને 30 સેન્ટીમીટર જેટલો લાંબો આ પુષ્પ વિન્યાસ ખૂબ જ આકર્ષક બને છે અને ખૂબ જ સુંદર રંગ આપે છે ગરમાળાના પુષ્પોને. ગરમાળાનું પુષ્પનો અભ્યાસ કરીએ તો પુષ્પમાં 5 લીલા વજ્રપત્રો હોય છે. અહીંયા આ ફોટોગ્રાફની અંદર બાજુમાં અહીંયા એક બર્ડ છે, બર્ડની અંદર અહીંયા પોઇન્ટર બતાવું છું, ત્યાં તમે જુઓ લીલા રંગના આ વજ્રપત્રો છે, 5ની સંખ્યામાં હોય છે. દલપત્રો જે છે એ ચમચી જેવા આકારના છે અને 5 ફરતી બાજુએ ગોઠવાયેલા છે અને પીળો રંગ ધરાવે છે. પુકેસરો એના 10 હોય છે અને પરાગાશય જે છે ઉપરના આ ટપકા દેખાય છે, જે પરાગાશય છે એ કથ્થાઈ રંગના આપણને જોવા મળે છે. આવી રચના એના પુષ્પની છે. તેના ફળની વાત કરું તો એ સિંગ પ્રકારનું ફળ છે. લાંબી લાંબી કાળા રંગની પરિપક્વ થયેલી શીંગો આપણને જોવા મળે છે આ વૃક્ષની ઉપર. જ્યારે કાચી હોય શીંગો ત્યારે લીલા રંગની હોય છે, પાકે છે ત્યારે એ કાળો રંગ ધારણ કરે છે અને એ શીંગોની અંદરની બાજુએ આવા બીજ અને થોડો ગર હોય છે. ગર એટલે એ લગભગ પ્રમાણમાં આપણે કહીએ તો ગળ્યો પદાર્થ છે
અને એ ગરમાળાનો ગોળ છે આયુર્વેદિક દ્રષ્ટિએ ખૂબ જ ઉત્તમ ઔષધિ છે. વિદ્યાર્થી મિત્રો, ગરમાળાનો ગોળ પણ મળતો હોય છે. કબજિયાતનો ઉત્તમ ઉપચાર પણ આ ગરમાળાનો ગર છે, એને ગરમાળાનો ગોળ છે. આ ગરમાળાના ગરને જો વચ્ચેના ભાગમાંથી 2-3 બીજની વચ્ચેથી લઈ પાણીમાં એને ઓગાળી અને સવારે નળના કોઠે પીવામાં આવે તો કબજિયાતનું દૂષણ છે એ શરીરમાંથી દૂર થતું જોવા મળે છે. જ્યાં જે જંગલ વિસ્તાર છે, જંગલ વિસ્તારમાં વાનરોનો વધારે પ્રમાણમાં વસ્તી જોવા મળતી હોય ત્યાં આનો ફેલાવો વધારે થયેલો હોય છે. કારણ કે આ ગરમાળાની જે શીંગો છે એ શીંગોની વચ્ચેનો આ જે ગોળ કહેવાય છે, ગર કહેવાય છે, એ ગળ્યો હોય એટલે વાનરોને ખાવામાં ખૂબ જ મજા પડે છે. એટલે એ ખાતા જાય અને બીજનો ફેલાવો થતો જાય એમ એ વધારે ને વધારે ફેલાયેલું જોવા મળતું હોય છે. બગીચાની અંદર પાથ બનાવવા માટે, એનો ઉછેર કરવા માટે અહીંયા મિત્રો આપ જોઈ શકો છો કે બગીચાનો જે રસ્તો છે એની બંને આજુબાજુ ગરમાળાના આવા વૃક્ષો ઉગાડવાથી ઉનાળાના સમયની અંદર ખૂબ જ સરસ મજાના પીળા પુષ્પોથી લચી પડેલો આ પાથ આપણને આનંદદાયક રહે છે. એની નીચે ખરી પડેલા પીળા રંગના પુષ્પો પણ આ પાથની સુંદરતામાં વધારો કરતા જોવા મળતા હોય છે. કેટલીક જગ્યાએ આ પાથને કટિંગ કરી અને ચોક્કસ આકાર પણ આપવામાં આવે છે, જેથી આવા રસ્તાઓ જે છે એ અવર જવર માટે ખૂબ જ આનંદદાયક, મનને પ્રફુલ્લિત કરનારા બની રહ્યા છે. ચોથું ઉદાહરણ આપણે આ વનસ્પતિનું લઈએ અને એનો પરિચય મેળવીએ. એનું નામ છે પિંક કેસિયા. કેસિયા ગ્રાન્ડિસ બોટનિકલ નામ ધરાવતું આ પિંક કેસિયા લેગ્યુમિનોઝી ફેમિલીની અંદર સમાવેશ પામે છે અને એનું સબ ફેમિલી સિઝાલ્પિની છે. આનું વૃક્ષ છે એ ખૂબ જ સુંદર પ્રકારનું છે. આપણે જોઈએ તો ગુલાબી રંગના પુષ્પોથી આ ફોટોગ્રાફ બાજુમાં છે એમાં લચી પડેલું પુષ્પ ધરાવતું વૃક્ષ છે. ભારતની અંદર 5 જાતો એની જોવા મળે છે. બગીચાઓમાં ખૂબ જ પ્રમાણમાં છે. 15 મીટર જેટલી એની ઊંચાઈ છે અને એના પર્ણો ફેબ્રુઆરીથી માર્ચમાં ખરી પડતા જોવા મળતા હોય છે. એટલે આ પણ લીફ ફોલ સિઝનને ફોલો કરે છે. પર્ણ પતન ધરાવતી વનસ્પતિ છે. પર્ણો ખરી પડ્યા પછી ફરી વખત નવા કૂંપળો ફૂટતી જોવા મળે. પુષ્પો એના ગુલાબી રંગના જોવા મળે છે અને અગાઉ આપણે જે ગરમાળાના પુષ્પો જોઈએ એ ટાઈપના હોય છે. અનિપત્રી પ્રકારના છે.